મારા હારું હોય ને બધું પલાવ મારી ખેતર બગાડ્યું ના ગાવડા દાવડામાં પડાવે છે હવે ચો જવું હોય હવે માર તો ઉભા રહો એ ચાક પાડી દેવા છે કાલ લડવાનું બીજું કોઈ છે નહીં તમે એની માં પાડી નાખું છું હમણાં લઈ જવા ગાવડા બાવડા આ ગાય ઓડી ચાલી આવી એની દલાલ ખાવા દે પેલા સરપંચ ને બોલાવું પેલા છોકરાને બોલાવું અને પછી એટલે બેહવા દો એ ભગવાન આ બધું રમણ ભમણ કરી નાખ્યું તો એને પણ શીખોતાર હોબળના મેળો તારા પેલા ટ્રેક્ટર વાળાને બોલાતા છે બધું રમણ ભમણ કરી પલાવ મારી બધું રમણ ભમણ તમે શેરું તેમાં પલાવ બગાડ્યું તો ખાડા ખાડા કરી માય કાકો બોલાવી તમે આચું તું હા તો પલાવ એવું હકાય તાન તો બધું બગાડ્યું છે તો તે શીતર તો પણ અમે પલાવ પેલા પલાવ આચ્યું તું બધું ખાડા ખાડા કરી નાખ્યું છે એવું પલાવ હકાય તાન ભાઈ પલાવ તો ખાડા હતા ને ગામનો સરપંચ બોલાવો તો બોલી લેજો અને બોરવાળાને બોલાવો ને તો બોલી લેજો હું તમને 1 રૂપિયો આલવાનો નહીં મારા ખેતરના બધા કાઠીએ મેળી દીધા બધું ખાડા ખાડા કરી નાખ્યું છે હાર તો કાલ હું સરપંચ ને બોલાવ તમે તાર બોલાવો છો હું તો રૂપિયો નહીં આલું હારું અને કાલથી ગાડી જાજો આવીને ખેતર હરખું કરી નાખજો કટર બટર મારીને મોય પાવડો બાવડો આજે મારું ખેતર બધું હરખું કરી આલજો તો કે પોઠાના પૂછ્યા નહીં બોલાય ખેતર આખું જેવું રમણ ભમણ કરી નાખ્યું છે તે ખાડા હતા ને તે ટેટકન ઉધારું જાતું તું તે પણ તમે ડ્રાઈવર નહીં ડાવર ઓ રાખે ટેટકની ઓ રાખે ટ્રેક્ટર જીતું નતું હેડતું હેડતું તું પણ પાછળ જોવું કાગળ જોવું તો ટ્રેક્ટર ટ્રેક્ટર બીજા કોકને આલજો આગળ ને પાછળ જોવો એવા ના આલજો તમે નહીં જોઈ કહો આગળ તો આલ દેવ પણ પૈસા પૈસા કોઈ હું રૂપિયો નહીં આલું તમે ગામના સરપંચને બોલે લાવો જોડો તો કાલ બોલે લાયો તાન હાર બોલે લાવો હારું બોલી ગયો ગોડો છે મારો સરપંચ ને બોલાવા જાનું એ સરપંચ અમાર ટેટકા નું કોક પેલા દોઢ કલાક ટેટકા રાખીને પલાવ તે નાગ બોલી આવો આવો સરપંચ આવો બેહો કેમ પધાર્યા તા કો હા આ કોકનું દોઢ કલાક પલાવ હેડી હોય એટલે અમારું ખેતર બધું ખાડે ખાડા કઈ જાય બધું રમણ ભમણ કઈ જાય તો ડ્રાઈવર છે કોણ છે હું તો રૂપિયો આલવાનું નહીં કેમ યાર આટલું નાગું તો ના બોલાય હું રૂપિયો નહીં આલું કેટલા કલાક પલાવ તો દોઢ કલાક પલાવ આચી તો લે આ ડોહાનું મગજ ફરી હું રૂપિયો નહીં આલું આ ડોહાનું મગજ ફરી જાય ને 1 રૂપિયો નહીં આલું બધો ખર્ચો હું આલ્યો તો એ તમારે બેન જોવાનું મારા ખેતરમાં ખાડે ખાડા કર્યા છે ને હું 1 રૂપિયો આલવાનો નહીં અને આવું ટ્રેક્ટર મારા લાવવું નહીં બરોબર બોરવાળો પાણી મને હાલતો નહીં હું તમે બેહો હું બોરવાળાને બોલાવું બરોબર ને તમે તમારો રસ્તો કાઢો હા ઉમાજી આપણે પેલા બોરવાળા હતા ને એને તું બોલી આય એને પાણી આલવા ના પાડતા હતા, બરાબર એટલે એને તું બોલી આય અને ટ્રેક્ટર વાળો આવ્યો છે ને ગામના સરપંચ આવ્યા છે આપણે જઈને તું એને બોલી નહીં જાય તમારે એટલે આટલા બોલાતા હતા કોણ આખું શેટે ફીલ કર્યું ને તેમાં લ્યો હડો તેમાં પેલા ભાઈ એક આખું શેટે બગાડ્યું પણ હું ડખો બોલાતા એમ તો કે ભાઈ આવરા બેહો આ એ બોલાયા હતા ઓયને મારું ખેતર બગાડ્યું છે આખું બરોબર તમે નતા તમારો છોકરો એમ કહેતો હતો પાણી અમે નહીં આલા ખાડા ખાડી એમ પાણી શું આલીને શું લેવાનું તમને બોલાયા તમે પાણી આલજો હું આલુ પણ જો ખાડા ખાઈ હશે તો મારું પાણી બોનનું બગડ જો ભાઈ ટ્રેક્ટર વાળા તમે વાપરી દીધું હા ખેતર બગાડ્યું છે તમે હરકું કરી આલજો હા શું હા હા સરપંચ તમે જમીન હા જમીન કરી આલજો ટ્રેક્ટર વાળા અને તમે જમીન નહીં કર્યા તો
ખેતર સુધી પટ્ટી મારવી પડશે. આજે મારું બેડું ખેતર તમારું અને ખાડાય તમારું મત કરે ને મારા ધોતું લઈને તો દોરવાનું તમે એટલે સરપંચ ન્યાય છે ને ઉતારવા આયા છો? અમને ખેતરનું નહીં કરતા અમે તો ગામનું નહીં કરો હો. એમને ત્યાં ખેતરમાં આવવાનું આ બગાડી દિલ દીધું. ને આઈ બચપણની યાદ દિલ ને આઈ નોનપણની યાદ વર્ષો પછી પ્યાર